नमस्कार मित्रों, वेलकम टू इंडिया इनबॉक्स। मित्रों, आज आप डेली करंट अफेर्स में 13 मे 2020 अति महत्वपूर्ण परीक्षा लक्षी करंट अफेर्स की चर्चा करूँ, तो आप वीडियो ने शुरू थी अंत सुधी जुवा आग्रह रखो। मित्रों, आप चैनल पर नवा हो तो नीचे आप रेड बटन ने प्रेस कर अमरी चैनल इंडिया इनबॉक्स ने सब्सक्राइब करजो, जी डेली मॉर्निंग में आपने करंट अफेर्स महितीलक्षी वीडियो मिलता रहे। तो शुरू करिए, आज सौ प्रथम प्रश्न है। मित्रों, ताजेतर में इंटरनेशनल नर्स डे क्यारे मनावामां आव्यो छे, एटले के आंतरराष्ट्रीय नर्स दिवस क्यारे उजवामां आव्यो छे? तो मित्रों, तेनो जवाब आवशे 12 मेना दिवसे आंतरराष्ट्रीय नर्स दिवस एटले के इंटरनेशनल नर्स डे सेलिब्रेट करवामां आव्यो छे। तो मित्रों, इंटरनेशनल नर्स डे दर वर्षे 12 मे केम उजवामां आवे छे? तो तेनो जवाब छे विश्वना सौ प्रथम नर्स हता फ्लोरेंस नाइटिंगल, तेमनो जन्म 12 मे 1820 दिवसे, क्यारे 12 मे 1820 दिवसे थयो हतो। तो तेमनी याद में दर वर्षे आ इंटरनेशनल नर्स डे उजवामां आवे छे। तो मित्रों, आज इंटरनेशनल नर्स डे छे ए सेलिब्रेट कोण करे छे? तो तेनो जवाब छे मित्रों, इंटरनेशनल काउंसिल ऑफ नर्सिंग ऑर्गेनाइजेशन। कोण? इंटरनेशनल काउंसिल ऑफ नर्सिंग ऑर्गेनाइजेशन, जे दर वर्षे इंटरनेशनल नर्स डे सेलिब्रेट करे छे। तो शा माटे करे छे? तो जे नर्स छे, जे नर्सो छे, आरोग्यमां क्षेत्रे कार्यरत छे अने तेओ जे दर्दीओने साझा करवा माटे, दर्दीओनी जे सेवा करे छे, तो तेमने उत्साह वधारवा, तेमने प्रोत्साहन आपवा माटे, तेमने सन्मानित करवा माटे आ नर्स डे सेलिब्रेट करवामां आवे छे। तो मित्रों, कोना द्वारा? इंटरनेशनल काउंसिल ऑफ नर्सिंग ऑर्गेनाइजेशन द्वारा आ करवामां आवे छे। अने तो मित्रों, 2020 आ जे नर्सिंग डे छे, इंटरनेशनल नर्स डे, तेनी थीम शू छे? तो मित्रों, तेनी थीम छे, याद राखजो, नर्सिस ए वॉइस टू लीड नर्सिंग द वर्ल्ड टू हेल्थ। शू? नर्सिस ए वॉइस टू लीड नर्सिंग द वर्ल्ड टू हेल्थ आ 2020 इंटरनेशनल नर्स डे नी थीम छे। ओके, तो मित्रों हवे नेक्स्ट क्वेश्चन जोईए आपणे। नेत्रवेली वन्यजीव अभयारण्यमां ब्लैंक पेन्थर एटले के काळो दीपड़ो जोवा मळ्यो छे। तो मित्रों, आ नेत्रवली अभयारण्य क्या राज्य में आवेलू छे? तो मित्रों, हाल में आ चर्चास्पद मुद्दों छे, तो नेत्रवली अभयारण्य में ब्लैक पेन्थर जोवा मळ्यो छे। तो क्या राज्य में आ अभयारण्य आवेलू छे? तो मित्रों, तेनो जवाब आवशे गोवानी अंदर आ अभयारण्य आवेलू छे। क्यूँ? नेत्रवली वन्यजीव अभयारण्य गोवानी अंदर आवेलू छे, त्यां मित्रों आ ब्लैक पेन्थर जोवा मळ्यो छे। कोण? काळो दीपड़ो जोवा मळ्यो छे। तो गोवा राज्यनी अंदर आ अभयारण्य आवेलू छे। तो मित्रों, जे गोवाना जे मुख्यमंत्री छे प्रमोद सावंत, तेमना द्वारा ट्वीट करीने आ माहिती आपवामां आवी हती। कारण के जे भारतनी जे वन्यजीव सृष्टि छे तेमां काळा दीपड़ा एटले ब्लेक पेन्थर जोवा मळता नथी, परंतु भारतमां आ गोवामां जोवा मळ्युं, एटले जे गोवा माटे गर्वनी वात कही शकाय। एटले गोवाना जे फॉरेस्ट डिपार्टमेंट छे तेमना द्वारा हाल शोध चाली रही छे आ वन्यजीव अभयारण्यमां, के आ एक ज दीपड़ो छे कि अन्य बीजी संख्या छे? अगर जो आ संख्या वधे छे तो आपणा माटे खुशीना समाचार छे कि एक वन्यजीवनी जाति आपणी जे भारतीय वन्यजीव सृष्टि छे तेनी अंदर वधशे। तो मित्रों, आ क्या राज्यमां ब्लेक पेन्थर जोवा मळ्युं छे? तो जवाब आवशे मित्रों, गोवानी अंदर जोवा मळ्युं छे। कई? अने आ नेत्रवली वन्यजीव अभयारण्य क्यां आवेलू छे? ए पण गोवामां आवेलू छे। ओके, तो मित्रों गोवामां जोवा मळ्युं छे। तो गोवानी वात करवामां आवे तो मित्रों मेपमां तमे जोई शको छो, आ छे गोवामां, आ जे लाल ડોટમાં દેખાય છે તે ગોવા છે। તો મિત્રો, ગોવાને કયા રાજ્યો બોર્ડર શેર કરે છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર અને કર્ણાટક, આ બંને રાજ્યો ગોવાને બોર્ડર શેર કરે છે। તો મિત્રો, ગોવાની વાત કરવામાં આવે તો ગોવાનું પાટનગર કયું છે? તો ગોવાનું પાટનગર છે પણજી। ત્યાંના મુખ્યમંત્રી કોણ છે? પ્રમોદ સાવંત ત્યાંના મુખ્યમંત્રી છે। ગવર્નર કોણ છે? તો સત્યપાલ મલિક। અને ત્યાંની લોકસભાની સીટો કેટલી છે? તો 2 છે અને રાજ્યસભાની 1 સીટ આવેલી છે। મિત્રો, ત્યાં ગોવાની અંદર કોર્ટ કઈ લાગુ પડે છે? તો બોમ્બે હાઈકોર્ટ લાગુ પડે છે, જેની બેન્ચ પણજીમાં આવેલી છે, એક બેન્ચ આવેલી છે પણજીમાં, પણ મુખ્ય હાઈકોર્ટ કઈ છે? તો બોમ્બે હાઈકોર્ટ છે। ઓકે, તો મિત્રો નેશનલ પાર્કની વાત કરવામાં આવે તો ભગવાન મહાવીર અભયારણ્ય છે, એટલે કે સેન્ચ્યુરી છે, એ ગોવાની અંદર આવેલું છે। અને માનવ નેશનલ પાર્ક, મોલેમ નેશનલ પાર્ક, તે ગોવાની અંદર આવેલું છે। મિત્રો, ગોવાની રાજ્ય ભાષા કઈ છે? તો કોંકણી, યાદ રાખજો, કોંકણી ભાષા છે એ ગોવાની રાજ્ય ભાષા છે। અને ત્યાં એક ધોધ આવેલો છે, દૂધસાગર ધોધ। મિત્રો, આ પરીક્ષામાં પૂછવામાં આવતો છે, તો દૂધસાગર ધોધ કયા રાજ્યમાં આવેલું છે? તો ગોવાની અંદર આવેલું છે। ઓકે, નેક્સ્ટ છે મિત્રો, તાજેતરમાં મિત્રો વાઘોની વસ્તી ગણતરી કરવામાં આવી હતી, તો ભારતીય સુંદરવનમાં વાઘોની સંખ્યા વધીને કેટલી થઈ છે?
तो मित्रों तेनो जवाब आवशे जे सुंदरवन छे तेमां वाघोनी संख्या वधीने 96 थई छे। केटली? 96 संख्या थई छे। तो मित्रों सुंदरवन जे वन्यजीव अभयारण्य छे त्यां आ वाघनी गणतरी करवामां आवी हती अने त्यां जे पहला केटला वाघ हता गई वर्ष गणतरीमां तो 88 એટલે 88 વાઘ હતા જે વધી ટોટલ 8 સંખ્યા વધી હવે 96 વાઘ થઈ ગયા છે તો સુંદરવનની આ જે છે ત્યાં વાઘમાં વધારો થયો છે તો મિત્રો સુંદરવનની વાત કરવામાં આવે તો સુંદરવન ક્યાં આવેલું છે તો સુંદરવન પશ્ચિમ બંગાળમાં આવેલું છે જ્યાં ગંગા નદીનો જ્યાં ડેલ્ટા બને છે ત્યાં સુંદરવન આવેલું છે જે વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા કહેવામાં આવે છે સુંદરવન જે ડેલ્ટા છે વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા કહેવામાં આવે છે યાદ રાખજો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તે સુંદરવન ક્યાં આવેલું છે તો પશ્ચિમ બંગાળની અંદર આવેલું છે મિત્રો તો આ સુંદરવનનું નામ સુંદરવન કેમ પડ્યું તો તેનો જવાબ આવશે મિત્રો સુંદરવનની અંદર સુંદરીના વૃક્ષો જોવા મળે છે તે માટે તેનું નામ સુંદરવન પડ્યું છે ઓકે તો મિત્રો પશ્ચિમ બંગાળમાં સુંદરવન આવેલું છે તો પશ્ચિમ બંગાળની વાત કરીએ તો મિત્રો મેપમાં તમે જોઈ શકો છો આ છે પશ્ચિમ બંગાળ તેને કયા કયા રાજ્યો બોર્ડર શેરિંગ કરે છે તો મિત્રો યાદ રાખજો પૂર્વમાં છે આસામ ત્યારબાદ આવશે ઉત્તરમાં છે સિક્કિમ બિહાર ઝારખંડ અને ઓડિશા આટલા રાજ્યો પશ્ચિમ બંગાળની બોર્ડર શેરિંગ કરે છે તો મિત્રો તેનું પાટનગર છે કોલકાતા કોલકાતા મુખ્યમંત્રી છે મમતા બેનર્જી તેના ગવર્નર છે જગદીપ ધનખડ લોકસભાની 42 અને રાજ્યસભાની 16 સીટો આવેલી છે આ ઉપરાંત મિત્રો નેશનલ પાર્ક કઈ આવેલી છે તો મિત્રો સુંદરવન નેશનલ પાર્ક સુંદરવન નેશનલ પાર્ક મિત્રો યાદ રાખજો એક જૈવ આરક્ષિત ક્ષેત્ર પણ છે બંને છે જૈવ આરક્ષિત ક્ષેત્ર પણ છે અને બાયો નેશનલ પાર્ક પણ છે પછી બુક્સા નેશનલ પાર્ક આવેલો છે સિંહલીલા નેશનલ પાર્ક આવેલું છે અને જલદા પારા નેશનલ પાર્ક આટલા નેશનલ પાર્ક પશ્ચિમ બંગાળની અંદર આવેલા છે લોકનૃત્ય કઈ આવેલા છે તો મિત્રો ત્યાં જાત્રા નામનું લોકનૃત્ય કરવામાં આવે છે કીર્તન અને મરસિયા આટલા લોકનૃત્ય કરવામાં આવે છે ત્યાં જનજાતિની વાત કરવામાં આવે તો મિત્રો લેપચા જનજાતિ જોવા મળે છે એ કયા વિસ્તારમાં જોવા મળે છે તો દાર્જિલિંગની અંદર આ મિત્રો જીપીએસસીમાં પૂછાયેલો પ્રશ્ન છે કે લેપચા જનજાતિ નીચામાં નીચેના બધી કયા વિસ્તારમાં જોવા મળે છે તો પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ વિસ્તારમાં આ લેપચા જનજાતિ જોવા મળે છે તો મિત્રો સિંચાઈ પરિયોજનાની વાત કરવામાં આવે તો દામોદર ઘાટી જે પરિયોજના છે તે પશ્ચિમ બંગાળમાં આવેલી છે આ ઉપરાંત દુર્ગાપુર બેરેજ પરિયોજના એ પણ પશ્ચિમ બંગાળની અંદર આવેલી છે ઓકે તો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં ફિયર ઓફ ગોડ પુસ્તક લોન્ચ થયું છે કયું ફિયર ઓફ ગોડ પુસ્તક લોન્ચ થયું છે તો તેના લેખક કોણ છે તો મિત્રો તેના લેખક છે બોમ દેવરાજ ચંદ્રવદન કોણ બોમ દેવરાજ ચંદ્રવદન આ ફિયર ઓફ ગોડ પુસ્તકના લેખક છે કોણ બોમ દેવરાજ ચંદ્રવદન એ પુસ્તકના લેખક છે ઓકે નેક્સ્ટ છે મિત્રો શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા શ્રમ બ્યુરોના ડાયરેક્ટરનું પદ કોણ સંભાળ્યું છે શ્રમ અને રોજગાર મંત્રાલયના શ્રમ બ્યુરોના ડાયરેક્ટરનું પદ કોણે સંભાળ્યું છે તો મિત્રો તેનો જવાબ આવશે ડીપીએસ નેગી દ્વારા આજે શ્રમ બ્યુરોનું ડાયરેક્ટરનું પદ છે તે સંભાળવામાં આવ્યું છે તો મિત્રો ડીપીએસ નેગી દ્વારા સંભાળવામાં આવ્યું છે શ્રમ અને રોજગાર મંત્રાલયનું તો મિત્રો તાજેતરમાં ભારતના શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે તો યાદ રાખજો મિત્રો ભારતના શ્રમ અને રોજગાર મંત્રી સંતોષ ગંગવાર જે ભારતના શ્રમ અને રોજગાર મંત્રી છે ઓકે નેક્સ્ટ છે મિત્રો તાજેતરમાં ટ્રાઇફેડ એન્ટરપ્રાઇઝને પ્રોત્સાહન આપવા માટે કોની સાથે સમજૂતી કરી છે મિત્રો તાજેતરમાં ટ્રાઇફેડ દ્વારા ટ્રાઇફેડ એન્ટરપ્રાઇઝને પ્રોત્સાહન આપવા માટે કોની સાથે સમજૂતી કરવામાં આવી છે તો મિત્રો તેનો જવાબ આવશે આર્ટ ઓફ લિવિંગ દ્વારા આર્ટ ઓફ લિવિંગ સાથે આ સમજૂતી કરાર કરવામાં આવ્યા છે ટ્રાઇફેડ દ્વારા કોના દ્વારા ટ્રાઇફેડ દ્વારા આ ટાઈપ કરવામાં આવ્યું છે શા માટે તો ટ્રાઇફેડ એન્ટરપ્રાઇઝને પ્રોત્સાહન આપવા માટે એટલે કે ટ્રાઇફેડની જે પ્રોડક્ટ હોય છે કે ટ્રાઇબલ જાતિની જનજાતિઓની પ્રોડક્ટ હોય છે તેને માર્કેટિંગ કરવા માટે પ્રોત્સાહન આપવા માટે આ સમજૂતી કરાર કરવામાં આવ્યા છે ટ્રાઇફેડ દ્વારા આર્ટ ઓફ લિવિંગ સાથે તો મિત્રો આર્ટ ઓફ લિવિંગની વાત કરવામાં આવે તો આર્ટ ઓફ લિવિંગના સ્થાપક કોણ છે તો શ્રી શ્રી રવિશંકર તેના સ્થાપક છે અને તેનું હેડક્વાર્ટર ક્યાં આવ્યું છે આર્ટ ઓફ લિવિંગનું તો બેંગલુરુ ખાતે આર્ટ ઓફ લિવિંગનું હેડક્વાર્ટર આવેલું છે મિત્રો તો મિત્રો ટ્રાઇફેડની વાત કરવામાં આવે તો ટ્રાઇફેડનું ફૂલ ફોર્મ શું છે યાદ રાખજો તો ટ્રાઇફેડનું ફૂલ ફોર્મ છે ટ્રાઇબલ કોઓપરેટિંગ માર્કેટિંગ ડેવલપમેન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા શું ટ્રાઇબલ કોઓપરેટિંગ માર્કેટિંગ ડેવલપમેન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા તો મિત્રો આ ટ્રાઇફેડનું કાર્ય શું છે તો યાદ રાખજો ટ્રાઇફેડનું કાર્ય છે જે જનજાતિ ક્ષેત્રમાં જે લોકો દ્વારા જે લઘુ ઉદ્યોગોમાં જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે તેમને માર્કેટિંગ કરવાનું કાર્ય આ ટ્રાઇફેડ દ્વારા કરવામાં આવે છે જે આ ટ્રાઇફેડ જે ભારત સરકાર હસ્તકની સંસ્થા છે યાદ રાખજો ભારત સરકાર હસ્તકની સંસ્થા છે ઓકે
नेक्स्ट है मित्रों, ताजेतर में कोणे मिशन सागर लॉन्च कर्यु छे? कयुं मिशन सागर कोणे शुरू कर्यु छे? तो जवाब आवशे मित्रों, भारत द्वारा, भारत देश द्वारा मिशन सागर मिशन शुरू करवामां आव्युं छे। तो मित्रों मिशन सागर शुरू करवानो उद्देश्य शुं छे? तो भारतना प्रधानमंत्री द्वारा जे नेबर फर्स्ट जे नीति अपनावामां आवी छे, प्रथम पाड़ोशी ए नीति अपनावामां आवी छे, जे अंतर्गत हालमां जे कोरोना वायरसनो जे समयगाळो चाली रह्यो छे ते माटे भारतना जे हिंद महासागरना जे पड़ोसी देशों छे, जेम के मालदीव्स छे, मॉरिशस छे, मडागास्कर छे, कॉमोरस छे अने सेशल्स, आ देशों ने मेडिस एटले दवानी सहाय अने खाद्य सामग्रीनी सहाय करवा माटे आ मिशन सागर लॉन्च करवामां आव्युं छे मित्रों। तो मिशन सागर मित्रों कई रीते ए करवामां आवशे? तो जे मालदीव्स, मॉरिशस, मडागास्कर, कॉमोरस अने सेशल्स आ पांच देशनी अंदर दवा एटले हाइड्रोक्लोरिक्स, हाइड्रोक्लोरिक्स क्वीन अने आ सिवाय जे बीजी मेडिसिन छे ए अने खाद्य सामग्री पहोंचाड़वा माटे आईएनएस केसरी जहाज द्वारा आ सामग्री पहोंचाड़वामां आवशे। क्या? आईएनएस केसरी द्वारा, आ याद राखजो मोस्ट आईएमपी छे, आईएनएस केसरी द्वारा हाँ सामग्री पहोंचाड़वामां आवशे। तो मित्रों जे मालदीव्स छे तेमां 600 टन खाद्य सामग्री पहोंचाड़वामां आवशे, मॉरिशसमां दवाओ अने जे मेडिकल टीम छे ए मोकलवामां आवशे, आ उपरांत मडागास्करनी अंदर हाइड्रोक्लोरिक क्वीन जे टेब्लेट छे ते अने बीजी मेडिसिन मोकलवामां आवशे। कॉमोरसनी अंदर मित्रों दवाओ, हाइड्रोक्लोरोक्विन क्वेडवे के दवा टेब्लेट अने जे मेडिकलनी टीम ए मोकलवामां आवशे, अने जे सेशल्स छे त्यां मेडिकल मेडिसिन मोकलवामां आवशे। तो कोना द्वारा? तो आईएनएस केसरी द्वारा आ मोकलवामां आवशे। तो मित्रों जे सागर छे, मिशन सागर, तेनुं फूल फॉर्म शुं छे? तो याद रखो, सिक्योरिटी एंड ग्रोथ फॉर ऑल इन द रीजन। शू? सिक्योरिटी एंड ग्रोथ फॉर ऑल इन द रीजन आ सागरनुं फूल फॉर्म छे। तो मित्रों हिंद महागर, हिंद महासागरना जे पूर्वी देशों छे भारतना, ए देशों ने आर्थिक सहायता अने मेडिसिन सहायता पहोंचाड़वा माटे आ मिशन सागर लॉन्च करवामां आव्युं छे। कोना द्वारा? तो भारत सरकार द्वारा आ मिशन लॉन्च करवामां आव्युं छे। ओके, तो मित्रों नेक्स्ट छे, ताजेतरमां कई समितिनी भलामणथी रक्षामंत्रीए सैन्य एंजीनियरिंग सेवामां 9304 पद समाप्त करी दीधा छे? तो मित्रों ताजेतरमां जे सेक्टर समिति छे, सेक्टर समिति तेनी भलामणथी आपणे जे रक्षामंत्री छे राजनाथ सिंह, तेमना द्वारा जे सैन्य एंजीनियरिंग सेवा छे એટલે મિલિટરી એન્જિનિયરિંગ સેવા MESમાં 9304 એટલે એપ્રોક્સિમેટ 9300 પદ આ સમાપ્ત કરવામાં આવ્યા છે। તો મિત્રો આજે કા પદ સમાપ્ત કરવામાં આવ્યા છે? તો કયા કયા પદ સમાપ્ત કરવામાં આવ્યા છે? તો હવે જે એન્જિનિયરિંગ જે ક્ષેત્રના જે લોકો છે, ટેકનિકલ લોકો છે, તે ભરતી હવે લિમિટમાં કરવામાં આવશે, અને જે 50-50 રેશિયો અપનાવી જે મિલિટરી સેવામાં જે કાર્યરત લોકો અને જે એન્જિનિયરિંગ સેવામાં કાર્યરત લોકો છે તેમાંથી 50-50 એટલે 50-50% લોકોને પદ સમાપ્ત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે। એ જે અંતર્ગત સૈન્ય એન્જિનિયરિંગ સેવામાં 9304 પદને સમાપ્ત કરવામાં આવ્યા છે। તો મિત્રો જે આ સેક્ટર સમિતિ છે તેમણે આ ભલામણ કરી હતી। ઓકે, નેક્સ્ટ છે મિત્રો, યુએન અને તેની સહયોગી સંસ્થાઓએ COVID-19ની સામે લડવા માટે કેટલા અરબ ડોલર ફંડ ભેગું કરવાની મુહિમ ચાલુ કરી છે? તો મિત્રો જે યુનાઇટેડ નેશન્સ છે અને તેની જે સહયોગી સંસ્થાઓ છે તેમણે કોરોના વાયરસનો સામનો કરવા માટે કેટલા અરબ ડોલરનું ફંડ ભેગું કરવાની એક મુહિમ, અભિયાન ચાલુ કર્યું છે? તો મિત્રો તેનો જવાબ આવશે 6.7 અરબ ડોલર ફંડ ભેગું કરવા માટે યુનાઇટેડ નેશન્સ દ્વારા આ અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે। તો મિત્રો આજે યુનાઇટેડ નેશન્સ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, તો યુનાઇટેડ નેશન્સની વાત કરવામાં આવે તો યુનાઇટેડ નેશન્સની સ્થાપના ક્યારે થઈ હતી? તો 24 ઓક્ટોબર 1945 દિવસે, ક્યારે? 24 ઓક્ટોબર 1945 દિવસે યુનાઇટેડ નેશન્સની સ્થાપના કરવામાં આવી હતી। એટલા માટે દર વર્ષે 24 ઓક્ટોબરે યુનાઇટેડ નેશન્સ ડે ઉજવવામાં આવે છે। 24 ઓક્ટોબરે દર વર્ષે યુનાઇટેડ નેશન્સ ડે ઉજવવામાં આવે છે। યુનાઇટેડ નેશન્સનું વડુમથક ક્યાં આવ્યું છે? તો મિત્રો ન્યુયોર્કની અંદર યુનાઇટેડ નેશન્સનું વડુમથક આવેલું છે। ત્યાંના હાલમાં સેક્રેટરી જનરલ કોણ છે? તો એન્ટોનિયો ગુટેરસ ત્યાંના હાલમાં સેક્રેટરી જનરલ છે। ઓકે, નેક્સ્ટ છે મિત્રો, કોણે આરોગ્ય સંજીવની હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી લોન્ચ કરી છે? તો મિત્રો તાજેતરમાં કોના દ્વારા આરોગ્ય સંજીવની હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી લોન્ચ કરવામાં આવી છે? તો મિત્રો SBI, કોના દ્વારા? SBI જનરલ ઇન્સ્યોરન્સ દ્વારા આજે આરોગ્ય સંજીવની હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી લોન્ચ કરવામાં આવી છે।
तो मित्रों जे पॉलिसी लॉन्च करवामां आवी छे तेमां प्रावधान शुं छे? तो मित्रों तेमां 1 लाख थी 5 लाख सुधीना वीमा आपवामां आवशे। जे लोकोना एकाउंट्स हशे तेमने 1 लाख थी 5 लाख सुधीना जे वीमा छे पॉलिसी आपवामां आवशे आ योजना अंतर्गत। तो कई आरोग्य संजीवनी हेल्थ इन्श्योरेंस पॉलिसी लॉन्च करवामां आवी छे SBI जनरल इन्श्योरेंस द्वारा। ओके, नेक्स्ट है मित्रों, ताजेतर में कया देश स्वास्थ्य मंत्री कोरोना पॉजिटिव मळ्या छे? तो मित्रों ताजेतर में कया देश स्वास्थ्य मंत्री हेल्थ मिनिस्टर कोरोना पॉजिटिव मळ्या छे? तो जवाब आवशे मित्रों अफगानिस्तान। क्या अफगानिस्तान ने जे स्वास्थ्य मंत्री है हेल्थ मिनिस्टर तेओ कोरोना पॉजिटिव मळ्या छे। तो मित्रों आ क्वेश्चन आपणे लेवानुं कारण शुं छे? कारण के पॉलिटिशियन तो घणा बने ये थया छे पॉजिटिव मळ्या छे, परंतु आ पोते एक हेल्थ मिनिस्टर छे, कोईपण देशना एक हेल्थ मिनिस्टर छे, स्वास्थ्य मंत्री छे, तेओ पॉजिटिव मळ्या छे, एटले चर्चा में मुद्दो छे, एटला माटे क्वेश्चन लेवामां आव्यो छे। क्या देशना मळ्या छे? तो अफगानिस्तान देशना स्वास्थ्य मंत्री कोरोना पॉजिटिव मळ्या छे। मित्रों हवे अफगानिस्तान देशना मळ्या छे, तो अफगानिस्तान वात करवामां आवे तो अफगानिस्ताननुं पाटनगर क्यूँ छे? तो अफगानिस्ताननुं पाटनगर छे काबुल। त्यानुं करंसी कई छे? तो अफगान अफगानी त्यानी करंसी छे। अने त्यांना वर्तमानमां प्रेसिडेंट एटले के राष्ट्रपति कोण छे? तो अशरफ घनी ए अफगानिस्तानना प्रेसिडेंट छे। ओके तो मित्रों आई होप तमने वीडियो गम्यो हशे। जो वीडियो गम्यो होय तो वीडियो ने लाइक करो, शेर करो अने नीचे आपेला रेड बटन पर क्लिक करी अमारी चेनल इंडिया इनबॉक्स ने सब्सक्राइब करो। तो मळीए नेक्स्ट वीडियो में। जय हिंद, जय भारत।